હેલો ફ્રેન્ડ્સ, ફિઝિક્સના ઓનલાઈન લેક્ચર્સની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આ લેક્ચર્સની અંદર આપણે બે મસ્ત મજાની થિયરી ભણવાની છે જેનું નામ છે જ્હોન પ્લેટ. જ્હોન અબ્રામવાળા જ્હોન નહીં, પણ જ્હોન પ્લેટ ભણવાની છે. બહુ એકદમ ઇઝી થિયરી છે. થોડાક ઇક્વેશન આવે છે અને એક નામ એવું છે બાયોનોર્મલ એક્સપ્રેશન શું છે એ આવશે અને એક આ થિયરી છે. રાઈટ, આ બે પ્રકારની પ્લેટ છે ઝોન પ્લેટ, એક પોઝિટિવ અને બીજી છે નેગેટિવ. નેગેટિવ અત્યારે આવી વધારે સારું છે અત્યારના સમયમાં. ઓકે, પોઝિટિવ કરતા. ઓકે, ઝોન પ્લેટ છે તો ઝોન પ્લેટ માટે થોડું ભણવાનું છે અને બીજું આ ઝોન પ્લેટની થિયરી એનું ઇક્વેશન તારવવાનું છે કે ઝોન પ્લેટ માટે વેવલેન્થ કઈ રીતે ફાઇન્ડ કરી શકાય. આ બંને પ્રશ્નને કમ્પેરેટિવલી હાઇલાઇટ પણ બે જુદા જુદા ક્વેશ્ચન છે. સૌથી પહેલા આપણે વાત કરવાની છે કે પોઝિટિવ ઝોન પ્લેટ એટલે શું અને નેગેટિવ ઝોન પ્લેટ એટલે શું. જો હવે આ બધા ઇક્વેશન છે ને તમે જોતા છો ને એવું લાગશે કે આગળના વિડીયો લેક્ચર્સ અંદર ભણી ગયા. જોવો છે b+3 λ/2 2 λ/2 λ/2 1, પણ એની અંદર વચ્ચે ક્યાં બ્લેન્ક નહોતી રહી, ખાલી જગ્યા વળી. રાઈટ, ત્યારે આપણે એને ડાયરેક્ટ ભણ્યા હતા કે આવી રીતે કંઈક હોય સર્ક્યુલર, કે જેની અંદર મેં કીધું હતું કે સર્ક્યુલર શેપ બને તો વચ્ચે પણ સર્ક્યુલર શેપ બે બનાવ્યા હતા તો વચ્ચે ખાલી જગ્યા રહેતી હતી. ક્લિયર, એક સર્કલ પછી બીજું સર્કલ, બંને વચ્ચે થોડો કંઈક ડિફરન્સ રહેતો તો બંને ઓવરલેપ ન થઈ ગઈ. આવું ભણ્યા હતા આપણે લાસ્ટ લેક્ચર્સની અંદર. જો આવા સર્કલ બંને વચ્ચે કંઈક જગ્યા રહી જતી હતી. આવા એક સર્કલ નહોતા, આ પહેલું સર્કલ, આ બીજું સર્કલ, આ ત્રીજું, એવા એક સર્કલ હતા નહીં. ક્લિયર, તો બંને વચ્ચે જે જગ્યા રહી જતી હતી તો એના આધારે એના જુદા જુદા બે પ્રકાર પડે છે. જુદા જુદા બે પ્રકાર પડે છે. એક પ્રકાર છે પોઝિટિવ ઝોનલ પ્લેટ અને બીજું છે નેગેટિવ ઝોનલ પ્લેટ. હવે પોઝિટિવ ઝોનલ પ્લેટ અને નેગેટિવ ઝોનલ પ્લેટ એટલે શું એનો આપણે અભ્યાસ કરીએ તો કે પોઝિટિવ ઝોનલ પ્લેટ અને નેગેટિવ બંને સેમ છે, કોઈ ડિફરન્સ નથી. માત્ર એની જે ફ્રિન્જીસ, એની જે સલાકા મળે એના આધારે ડિફરન્સ છે. જો આ બંને આકૃતિની જોશે ને તો ઓલરેડી તમને ખબર પડી જશે કે એની અંદર ડિફરન્સ કયો હોય. કયો ડિફરન્સ છે તો કે આ જે નેગેટિવ ઝોનલ પ્લેટ છે, નેગેટિવ ઝોનલ પ્લેટ, એની અંદર વચ્ચેનું જે સર્કલ છે ને એકદમ ડાર્ક હશે. મતલબ કે જે મધ્યસ્થ સલાકા મળશે ને એની અંદર બ્રાઇટ મળશે, જ્યારે અહીંયા શું હશે, બ્લેન્ક છે. ચાલ, આ પહેલી વસ્તુ ક્લિયર થઈ જાય ખબર પડી ગઈ. જો આ નેગેટિવ ઝોન પ્લેટ છે, મહત્તમ પછી મિનિમમ, વળી મહત્તમ મિનિમમ મહત્તમ આવી રીતે હોય. જ્યારે પોઝિટિવમાં કેવું હશે તો કે મિનિમમ વચ્ચે ખાલી જગ્યા પછી મેક્સિમમ આ રીતે હશે. રાઈટ, બંને તમારે કન્ટિન્યુઅસ ડ્રો કરતી જવાની છે. ચાલો, આ વસ્તુ ક્લિયર થઈ ગઈ તમારી પોઝિટિવ અને બીજી નેગેટિવ ઝોન પ્લેટ. આ પ્રશ્ન અલગ છે, આ પ્રશ્ન અલગ છે અને આ પ્રશ્ન અલગ છે. તો આ પોઝિટિવ અને નેગેટિવ જે છે એના આધારે આપણે ડ્રો કરીએ તો કે સૌથી પહેલા આપણે પોઝિટિવ માટેનો ગ્રાફ દોર્યો છે. જો વચ્ચે નથી બ્લેન્ક, રાઈટ, પછી આવી, પછી વળી બ્લેન્ક, વળી છે, એ રીતે આપણે જો વચ્ચેનો ભાગ ખાલી એટલે આ પહેલો ભાગ ખાલી, પછી છે તો આ ભાગ છે, પછી વળી આ બ્લેન્ક તો અહીંયા બ્લેન્ક, વળી 3 માં આવ્યું તો અહીંયા રહી. તો આપણે પોઝિટિવ માટેનો પ્લેનનો ગ્રાફ દોર્યો છે. આ પોઝિટિવ માટેનો ગ્રાફ તમને કાં સમજાવવાનો છે નહીં કે આપણે ડિસ્ટન્સ b રાખતા હતા, જ્યારે Omvvim માં તો b+λ/2 રાખતા હતા, પછી b+2 λ/2 રાખતા હતા, b+3 λ/2 રાખતા હતા, પછી હજી આગળ હતો b+4 λ/2 રાખતા હતા. એ આગળના વિડીયો લેક્ચર્સની અંદર આપણે ભણી ગયા છે. હવે તો કે એના માટેની rn ઇક્વેશન કેવું લખતા, rn = nb λ. હવે એનાથી આગળ શું છે તો કે એનાથી આગળ એવું ભણીએ, જોવો છે બંને બાજુ સ્ક્વેર કરી દો તો rn² = nb λ જેવું થાય. તો આ જે ઇક્વેશન જોવા મળ્યું તમને, બરાબર છે, rn. હવે આની અંદરથી b ને કરતા બનાવો તો b = rn² / n λ. તો આ બધી જે જુદી જુદી સલાકાઓ મળે છે, શું મળે છે, જુદી જુદી ફ્રિન્જીસ મળે છે. તો પહેલો ક્વેશ્ચન એ કે આ બધી ફ્રિન્જીસ સેમ હશે તો આનો તમને જવાબ મળશે અગાઉના વિડીયો લેક્ચર્સની અંદર, જૂના વિડીયો લેક્ચર્સની. તો એનો જવાબ છે ના. જે સેન્ટ્રલાઇઝ હશે એ મેક્સિમમ હશે, પછી ઘટતી જશે ઘટતી જશે ઘટતી જશે ઘટતી જશે. બરોબર, કે પ્રથમ જે મળે છે તમારું m1, બરોબર છે, પહેલું જે બ્રાઇટ સર્કલ હશે એ કેવું હશે, વધારે હશે, પછી કેવું હશે, નાનું સર્કલ થતું નાનું થતું જશે, નાનું. હવે એક ગ્રાફ પણ દોર્યો હતો, પહેલા એક ફ્રિન્જ આમ વધારે દોરી હતી, પછી એની અંદર નાની એવી ફ્રિન્જ ડ્રો કરી હતી. જો અગાઉનો વિડીયો લેક્ચર તમે જોયો હશે તો તમને વધારે આઈડિયા આવી ગયો હશે. ચાલો, રાઈટ. તો હવે આનો આપણે જો કઈ ગ્રાફ દોરવો હોય તમારે આ m1 અને m2 છે તો કેવું છે, સૌથી પહેલા હવે જો m1 અને m2 બે કન્ડિશન મારે તમને હજી સમજાવવી પડશે. આ m1 અને m2 એકબીજાથી વિરુદ્ધ હશે. કઈ રીતે, જો m1 પેલી ખાલી જગ્યા તો m2 પ્લસ અહીંયા છે, મતલબ એક લાઇટ એક ડાર્ક, એક લાઇટ મતલબ બ્રાઇટ ડાર્ક, એવી રીતે તમારે સમજવાનું છે. તો o થી m1 ભાગમાં લાઇટ નથી તો m1 થી m2 માં છે, મતલબ તમે એવું કહી શકો m1 સુધી નથી, m2 પાસે છે, મતલબ m1 અને m2 એકબીજાના કેવા છે, વિરુદ્ધ કન્ડિશન છે. હવે જોજો m3 પાસે નથી તો m4 પાસે તો m3 અને m4 બે કેવા છે, વિરુદ્ધ કન્ડિશન છે, એકમાં લાઇટ છે એકમાં નથી.
મતલબ કે એક ડાર્ક ફ્રિન્જીસ છે, એક બ્રાઇટ ફ્રિન્જીસ છે. તો હવે તમારે એનો પરિણામી એમ્પ્લિટ્યુડ જો મેં બે કન્ડિશન કીધી. એક તો પહેલું m1 ખૂબ જ વધારે હશે, m2 m3 m4 તો નાના થતા જશે. બીજી કન્ડિશન કઈ કીધી તો કે m1 કરતા m2 વિરુદ્ધ હશે, m3 કરતા m4 વિરુદ્ધ હશે, m5 કરતા m6 વિરુદ્ધ હશે. તો મતલબ મેં જો આવો ગ્રાફ ડ્રો કર્યો છે એમાં m1 જો સૌથી વધારે મેં ગ્રાફમાં એરો ઉપર રાખ્યો છે, m2 એનાથી થોડું ઓછું હશે પણ એનો એરો મેં નીચે રાખ્યો છે. હવે તમને ખબર પડી જવી જોઈએ કે આ મેં નીચે કેમ રાખ્યો, કારણ કે બંને કેવી છે વિરુદ્ધ. m1 નથી અને m2 પાસે છે, બંને વિરુદ્ધ. જો તમે m1 એરો નીચે રાખો તો m2 ને ક્યાં રાખો, ઉપર રાખવાનો. ક્લિયર? ઓકે. m3 વળી પાછો જો ઉપર દર્શાવ્યો, કેમ તો કે m1 અને m3 બે કન્ડિશન સેમ છે. જો m1 અને m3 બે કન્ડિશન સેમ છે. ચાલો m4 તો ક્યાં આવશે, નીચે આવશે. m5 m6 પણ હવે બીજો તમે જોઈ શકો ગ્રાફની અંદર કે આમ ઘટતું જાય છે. કેમ તો કે આપણે અગાઉ ભણી ગયા કે જેમ તમે આમ પહેલી જે સલાહ કરી છે મહત્તમ હોય, પછી જેમ જેમ નીચે જેમ ઘટતી જશે અને છેલ્લે કેવી થઈ જશે, બંને ભેગી થઈ જશે. રેડી? જો અગાઉનો વિડીયો જે જોયો હોય યાદ હોય ને તો તમને ફર્સ્ટ થિયરી સમજાય છે. રેડી? તો આનો જો તમારે પરિણામી એમ્પ્લિટ્યુડ જોતો હોય તો m1 m2 પ્લસ m3 m4 પ્લસ m5 m6. એક બાજુ વાળા બધા પ્લસ રાખવાના, બીજી બાજુ વાળા બધા કેવા રાખવાના, માઇનસ રાખવા. તો આમને તમને શું મળી? એક પરિણામી એમ્પ્લિટ્યુડ. તો એક પ્રશ્ન હતો કે જોનલ પ્લેટ એટલે શું, કેટલા પ્રકારની હોય, પોઝિટિવ નેગેટિવ. આ પોઝિટિવ માટેનો ગ્રાફ, એનો પરિણામી એમ્પ્લિટ્યુડ્સ અને એનું ઇક્વેશન્સ આવી રીતે મળે છે. હવે બીજું શું ભણવાનું છે તો કે એની એક્શન્સ થિયરી. એક્શન્સ થિયરી મતલબ એની ભાઈ વેવલેન્થ કેટલી મળે, એની રેડિયસ તો મળી જાય આપણને, તો સાથે સાથે જો આ રેડિયસ આપી હોય એના ઉપરથી આપણે વેવલેન્થ ફાઇન્ડ કરવી હોય. આના માટે આપણે યાદ રાખ્યું હતું કે મોનોક્રોમેટિક વેવ હોવો જોઈએ, તો કઈ રીતે ફાઇન્ડ કરી શકાય, તો એના માટેની આખી આ થિયરી છે. હવે થિયરી આ તો જ આવડશે જો આ પ્રશ્ન અને અગાઉનો વિડીયો લેક્ચર્સ આવડતો હોય. આ પહેલી કન્ડિશન છે એના માટેની. તો હવે શું થશે જો, તો એની કન્ડિશન કંઈક એવી છે તો કે આખી આ પ્લેટ છે, આખી શું છે, પ્લેટ છે. આ પ્લેટ જે છે ટ્રાયંગ્યુલર શેપની અંદર આવી છે. S થી P એમાં S થી O, O થી P બરોબર છે, અંતર આપ્યું છે. હવે આ જે અંતર જે છે એના માટે આપણે એવું એના માટે આપણે એવું કંઈક સમજી શકીએ કે આ જે અંતર જે છે બધા જુદા જુદા અંતર. રેડી? કેમ S થી P 1 મિનિટ. ઓકે ચાલો, લાઇટિંગનો થોડો પ્રોબ્લેમ હતો. ઓકે જોઈએ આના માટે જે જુદા જુદા અંતર આપવાના છે, S થી P, S થી O, O થી P અને એ બધા. રેડી? તો જોઈએ એના માટે કઈ રીતે અંતર આપી શકાય છે, તો એના માટે અંતર એક તો પેલું S થી O આપણે અંતર આપ્યું A, O થી P અંતર આપ્યું B. તો મતલબ તમારું S થી P સુધીનું અંતર કેટલું થઈ જાય, A plus B. અહીંયા તો કદાચ તમને લાઇટ આવતી હશે એટલે દેખાતું નહીં હોય, જોઈ લેજો. અહીંયા મેં લખ્યું છે SP બરાબર A plus B. રેડી? ઉપર તો તમને દેખાતું હશે S થી O A છે અને O થી B B છે. ચાલો ક્લિયર. હવે તો કે S1 M1 પ્લસ M1 P. તો આના માટેનું અંતર મેં તમને કીધું હતું કર્ણવાળું. કઈ રીતે હોય તો કે A plus B plus lambda by 2. હવે તમને ખબર હોવી જોઈએ, અગાઉ આપણે ભણી કે કઈ રીતે આપતા હતા. બીજું S M2 plus M2 P. તો A plus B 2 lambda by 2. હવે કદાચ 3 માટે આપવાનું થાય S M3 M3 P. તો A plus B 3 lambda by 2. આ રીતે બધા ઇક્વેશન અપાય છે. હવે આની અંદર એક ત્રિકોણ પકડો છે. કયો ત્રિકોણ તો કે ત્રિકોણ જે છે S O M1 એની અંદર કર્ણ કયો થશે તો કે SM1. તો SM1 સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ A નો સ્ક્વેર પ્લસ આ આપણને ખબર હોવી જોઈએ O થી M ને શું નામ આપતા હતા, R1 નામ આપતા હતા, તો R1 નો સ્ક્વેર. ચાલો તો SM1 બરાબર A સ્ક્વેર પ્લસ R1 સ્ક્વેર મળી ગયો. તો ખાલી SM બરાબર એને શું કાઢી દો, વર્ગમૂળ કાઢી નાખો એટલે વર્ગમૂળની અંદર પૂરી ગઈ થાય. બીજો ત્રિકોણ પકડો કયો તો કે M1OP. M1OP માં કર્ણ કયો બનશે તો કે M1 થી P. તો કે M1P નો સ્ક્વેર બરાબર OP નો સ્ક્વેર પ્લસ OM1 નો સ્ક્વેર. સિમ્પલ પાયથાગોરસ છે, મેં તમને આગળ વિડિયો લેક્ચરમાં કીધું બધા પાયથાગોરસ જ આવશે. ઓકે O થી P એટલે B નો સ્ક્વેર પ્લસ આ R1 નો સ્ક્વેર. બે બાજુ વર્ગમૂળ કાઢી નાખો, લાવો થઈ ગયું. હવે આ જે બે ઇક્વેશન મળ્યા SM1 અને M1P બંનેનો તમે સરવાળો કરો. SM1 M1P ઇઝ ઇક્વલ ટુ બંનેનો સરવાળો કરી દીધો. પણ આ SM1 પ્લસ M1P એની કિંમત તો તમને અહીં આપી છે, તો એ કિંમત મૂકી દીધી A plus B lambda by 2 એટલે હવે આ બંનેની અંદરથી આપણે કોને કોમન કાઢ્યો, A ને કોમન કાઢો. તો અહીંયા A નથી તો નીચે શું થઈ જશે, A નો સ્ક્વેર થઈ જશે. અહીંયા A as it is
અહીંયાથી બી કોમન કાઢ્યો, પણ જો અહીંયા સ્ક્વેર છે પણ બહાર નીકળશે એટલે વર્ગમૂળ સાથે નીકળશે એટલે a સ્ક્વેર નો ખાલી શું થઈ જશે a અને b સ્ક્વેર નો ખાલી શું થઈ જશે b. ઓકે, તો આવું તમને ઇક્વેશન મળ્યું. હવે અહીંયાથી સાદુરૂપ આપવામાં જુદા જુદા બાયનોક્યુલર વાળું જે છે બરોબર છે, આ એક નામ છે આનો બાયનોસમેન છે બરોબર છે. આનો ખરાબ નામ તો બાયનોસ્ક્યુલ ચાર્જ એવું એક નામ હતું, પણ ટૂંકમાં એને કહે છે બાયનોસમેન એક્સપ્રેશન. આ બાયનોસમેન એક્સપ્રેશનના જુદા જુદા 9 થી 11 10 જેવા સ્ટેપ થાય એનું સાદુરૂપ આપવા માટે, પણ તમારે એને બુદ્ધિ દોડાવવાની, કારણ કે ફિઝિક્સ મેથેમેટિક્સ નથી અને એમાં બાયોલોજી વાળા બિચારા હોય આમાં રેડી. તો તમારે મેથ્સ વાળા બાયોલોજી વાળાને શું કરવાનું, તમે મેથ્સ વાળાને આવડતું હશે પણ હું તો શીખડાવતો નથી, કારણ શીખડાવવા જઈશ તો વિડીયો લાંબો થશે ને બીજું બાયોલોજી વાળાને થોડું વધારે યાદ રાખવું પડશે રેડી. તો આપણે એવું નથી કરવું. શું કરીએ તો કે આપણે ડાયરેક્ટ આ એક નામ યાદ રાખી લઈએ. શું રાખી દઈએ? બાયનોસમેન એક્સપ્રેશન. આ એડ કરી દેવાનું અને ડાયરેક્ટ ઇક્વેશન શું જો a તો છે આ m ના મૂકે, r1 સ્ક્વેર આ બે છે ને એને નીચે મૂકી દેવાના 2a અને સ્ક્વેર કાઢી નાખવાનો. આવું ડાયરેક્ટ તમે યાદ રાખી લો તો એનાથી તમને શું થઈ જશે, એકદમ ઈઝી થઈ જશે. બીજું તો કે આમાં તો કે જો બે ઈઝી ઇઝ પ્લસ ના પ્લસ r1 સ્ક્વેર બે ને મૂકી દો, આનો વર્ગમૂળ કાઢી નાખો રેડી. આનું સાદુરૂપ તો આપી શકાય છે બરોબર છે, પરંતુ 6 7 8 10 12 સ્ટેપ વધારો એનાથી બેટર ડાયરેક્ટ યાદ રાખ. ફરીથી કેવી રીતે, જો આ તો એમ નામ જ, આ એમ નામ પ્લસ ના પ્લસ r1 સ્ક્વેર એમ નામ, આ બે ના નીચે રાખીને વર્ગમૂળ કાઢી નાખો. b એમ નામ પ્લસ r1 સ્ક્વેર એમ નામ 2b સ્ક્વેર કાઢી નાખો, બે આને આગળ લઈ ગયો રેડી. હવે ચાલો બંનેમાંથી જે ઉડતા ને ઉડાડે કોણ ઉડે છે, તો આલી બાજુથી a કેન્સલ થઈ ગયું, આલી બાજુથી b કેન્સલ, ભાઈ તું આવું ગઈ. બંનેમાંથી કોમન કોણ નીકળશે, તો કે r1 સ્ક્વેર બાય 2 તો અહીં વધી એકના છેદમાં a પ્લસ એકના છેદમાં b બરોબર છે. તો આ 2 2 મળ્યો તો આ 2 2 કેન્સલ, તો લેમ્ડા બરાબર r1 સ્ક્વેર બ્રેકેટ ની અંદર એકના છેદમાં a પ્લસ એકના છેદમાં b, જેને એક્શન્સ થિયરી ઓફ ઝોન પ્લેટ, એક્શન અથવા ઇક્વેશન ઓફ ઝોનલ પ્લેટ એવા તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આ પ્રશ્ન જે છે ને તમારા માટે એક તો ખાસ આઈએમપી આ પ્રશ્ન કે એક્શન્સ થિયરી ઓફ ઝોનલ પ્લેટ, ઝોન પ્લેટ ની એક્શન્સ થિયરી શું છે. ક્લિયર? ઓકે વિદ્યાર્થી મિત્રો, તો બે પ્રશ્ન હતા, ઝોન પ્લેટ અને ઝોન પ્લેટ એક્શન્સ થિયરી. મળીએ એક નવા વિડિયો લેક્ચર્સની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.